ખેડા જિલ્લાના કપડવંજમાં અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘના નેજા હેઠળ કપડવંજ તાલુકાની આંગણવાડી કાર્યકરો તેડાગળો મળીને સાથે 500થી વધુ બહેનોએ પોતાના હક માટે તારીખ 1/9/2022થી પોતાની ફરજ ઉપરથી અળગા રહી પ્રશ્નોના નિકાલ નહીં આવે ત્યાં સુધી ફરજ ઉપર હાજર ન રહી આંદોલન કરવામાં આવી રહ્યું છે. આ અંગે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોએ આજે રોજ કપડવંજ પ્રાંત કચેરીના શિરસ્તદારને એક આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી છે અને આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડવાની માંગ કરવામાં આવી છે અને તેઓની માગણીઓ છે કે માનદ વેતનના નામે નજીવા વેતનથી કામ કરતી મહિલાઓને મિનિમમ વિજીસ એક્ટ હેઠળ થતું મહેનતાણું સરકાર ચૂકવી આપે તેવી માંગ કરવામાં આવી છે. તો આ સાથે સાથે તમામ આંગણવાડી કાર્યકર વર્તી ડિમ્પલબેન પટેલના જણાવ્યા અનુસાર લઘુત્તમ માસિક રૂપિયા 18,000થી 22,000ની તેઓ સર્વની માંગ છે જે સરકાર દ્વારા માન્ય રાખવામાં આવે. સરકારના તમામ ધારાધોરણોને અનુસાર કામ કરતી મહિલાઓ કર્મચારીઓને સરકારી કર્મચારી જાહેર કરવામાં આવે તેમજ નિવૃત્તિ બાદના તમામ લાભ સરકારી કર્મચારીઓના ધોરણે ચૂકવી આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. સાથે સાથે આંગણવાડીનો સમય 10:00 થી 4:00 કરવામાં આવે તેમજ તેડાગરને કાર્યકરનું તથા કાર્યકરને મુખ્ય સેવિકાની નામે નિયુક્તિ કોઈપણ જાતની વયમર્યાદા સિવાય આપો. 45 વર્ષની વયમર્યાદાનો પરિપત્ર રદ કરો. કાર્યકરો પાસેથી રજિસ્ટર તેમજ મોબાઈલ એપ બંનેની કામગીરી લેવાની પ્રથા બંધ કરી ગમે એક જ સિસ્ટમ અપનાવવામાં આવે. મિનિ આંગણવાડીની પ્રથા બંધ કરી તેને રેગ્યુલર આંગણવાડીનો દરજ્જો આપવામાં આવે તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપતી કાર્યકરોને પણ પ્રાથમિક શિક્ષણ આપતા કર્મચારીઓની જેમ વેતન આપવાની સુવિધા આપવામાં આવે તેવી અનેક માગણીઓ સાથે રજૂઆત કરવામાં આવી તેમજ ઉપરોક્ત માગણીઓ સત્વરે ઉકેલ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આમ કપડવંજના આંગણવાડી કાર્યકરોને આંગણવાડીના તેડાગર બહેનો દ્વારા ગુજરાત સરકારની સામે આંગણવાડીની બહેનોએ પણ બાયો ચડાવી. સમગ્ર ગુજરાતમાં અનેક આંદોલનો શરૂ થયા છે. શિક્ષકોથી લઈને ડૉક્ટરો, તલાટીઓ, વીસી, ગ્રામ મિત્રો, ગ્રામ રોજગાર યોજના હેઠળના તમામ કર્મચારીઓથી લઈને એન્જિનિયરથી લઈને તમામ પ્રકારના કર્મચારીઓ આંદોલન છોડ્યું છે અને LIC ના કર્મચારીઓ પણ આંદોલન કરી રહ્યા છે. ત્યારે હવે ગુજરાતમાં આંગણવાડીની કાર્યકરો અને બહેનો દ્વારા પણ આંદોલન કરવામાં આવ્યું છે અને તેડાગર બહેનો પણ આંદોલન કરી રહી છે. આમ સમગ્ર ગુજરાતમાં હવે જે કર્મચારીઓ છે, માનદ કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ છે અને અર્ધ સરકારી કર્મચારીઓ છે તેઓ દ્વારા હવે ગુજરાતભરમાં આંદોલનોનો દોર શરૂ થયો છે. અખિલ આંગણવાડી મહાસંઘ ભારતીય મજદૂર સંઘની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક જાન્યુઆરી ભોપાલ ખાતે યોજાઈ હતી જેમાં આંગણવાડી કાર્યકર હેલ્પરના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ દરેક જિલ્લા મથકે, તાલુકા મથકે આવેદનપત્ર આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું જેના પગલે રાજ્યભરના જિલ્લાઓની આંગણવાડી હેલ્પરો વર્કરો સહિત અન્ય રાષ્ટ્રીય મહાસંઘના આ પડઘા પડ્યા છે અને ધરણાના કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. ત્યારે આંગણવાડી કાર્યકરોને માસિક 18,000થી 22,000 અને હેલ્પરોને પણ પગાર વધારો કરવામાં આવે, દેશના તમામ આંગણવાડી કેન્દ્રોને પ્રાથમિક પાઠશાળા તરીકે માન્યતા આપી, કાર્યકરોને પૂર્વ પ્રાથમિક શિક્ષિકા અને હેલ્પરને પૂર્વ પ્રાથમિક સહાયક શિક્ષિકા તરીકે હોદ્દા આપવામાં આવે, પરચુરણ રજા, હક રજા, માંદગીની રજા, તહેવારોની રજા પણ આપવી જોઈએ, PF પેન્શન, ગ્રેજ્યુટી, મેડિકલ સુવિધા, હાલમાં મળતી વીમાની રકમમાં પણ વધારો કરવામાં આવે. સાથે સાથે આંગણવાડી કાર્યકર અને હેલ્પરની ઉંમરનો બાદ હટાવી 100% જગ્યા પ્રમોશનથી ભરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. મિની આંગણવાડી પ્રથા બંધ કરી રેગ્યુલર આંગણવાડીની પ્રથા ચાલુ કરવામાં આવે, સાથે સાથે ICDSની કામગીરી સિવાયની અન્ય કામગીરી લેવાનું બંધ કરવામાં આવે. કાર્યકર પાસે રજિસ્ટર અને મોબાઈલ એપ બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ દ્વારા કામગીરી કરાય તેવી પણ માંગ કરવામાં આવી હતી. અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘના નેજા હેઠળ જ્યાં સુધી પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવે ત્યાં સુધી આંગણવાડીઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બરોબર
કિશોરી થાય તો 18 વર્ષ સુધીની જે કિશોરી હોય એનું કામ કરવાનું અમારે સગર્ભા માતા ધાત્રી માતા 0-6 વર્ષના બાળકો તમામે બધી જ કામગીરી અમારે કરવાની આવે છે બધી તમામ કામગીરી અમારે બીજું કે અમારી અમારું ભારણ કામગીરીનું ભારણ અમારા પર બહુ જ છે વધારે અમારે 9:30-3:30 વાગ્યા પછી કામ પૂરું થઈ જાય તો પછી તો પણ અમારા ફોન અમારા જોડે રાખવાના કે નહીં અમને કોઈ માહિતી આવશે અને અમારે માહિતી આપવી પડશે એની ટાઈમ ગમે ત્યારે માહિતી માંગે તો ગમે ત્યારે અમારે માહિતી પોસ્ટી કરવી પડે પહેલા 20 કલાક એટલે કે તમારા પર પગલા લેવાશે વારે વારે એ જ શબ્દ આવે છે તમારા પર પગલા લેવાશે આંગણવાડી કાર્યકર જ્યારથી આ નોકરી ચાલુ કરે છે ત્યારથી ફર્સ્ટથી તો જે કામમાં લગ્ન કરીને આવે છે કોઈ બૈરી લગ્ન કરીને કોઈ પતિ આવી તો એનું નામ નાખવાના એનાથી એ કોઈ પ્રેગ્નેન્ટ હોય તો એનું પણ નામ નાખો એને દર મહિને રસી કરવાનું કર એનું નામ નોંધવાનું આવે છે અને દર વખતે જે કિશોરી હોય પછી નાના બાળકો 0-6 વર્ષના 3 વર્ષના 3 વર્ષના 6 વર્ષના બધા બાળકોનું હાજરીથી બધું એને 24 કલાક કાર્યક્રમને કોરોના કાળમાં પણ અમે કામ કર્યું છે દર ગુરુવારે સુખડી આપવાનું કામ બાળકોને જે બાળકો સગર્ભા અને કિશોરી માતા એમને જે ટેક હોમ રેશન આપવામાં આવે છે એ પણ અમે ઘરે ઘરે જઈને કોસ્ટ્યુ કર્યું છે અમે પછી જે કોરોના કાળમાં જે સર્વે કરવાના આવતા હતા કે ભાઈ કોઈને શરદી થઈ કોઈને ઉધરસ થઈ તાવ આવે એ સર્વે પણ અમે કરેલો છે તો અમારું કઈ નહીં અટકાયા છે અમારી વેદના કોઈ સાંભળવા વાળું છે જ નહીં પટેલ ડિમ્પલ કિરણભાઈ કઈ ગામ ફતેપુરા આગામી સમયમાં બીજું કોઈ 9:30-3:30 નો જે ટાઈમ છે ને એ અમને સવાર નો પડે એટલે કે બીજો 1 કલાક આગળ વધારી નહીં કે સારું રહે પાછળનો ટાઈમ વધારે અમને ટાઈમ આપવામાં આવ્યો છે કે 9:30-3:30 તો 3:30 કામ પૂરું થઈ જવું જોઈએ અમારે તો રાતે 8 વાગ્યા તો બી કોને કીધું રાતે 11 વાગ્યા તો બી મેસેજ પડે અત્યારે હાલ તૈયારીમાં મેસેજ આ કામગીરી પૂરી કરો કોરોનાની એનો મતલબ જ શું કે અમારી કોઈ પેલી વેલ્યુ જ નહીં અમારે અમે બી ઘર લઈને બેઠા છીએ તમારે ઘરનું બી કરવાનું હોય ને એ લોકો અત્યારે આટલી વિકટ મોંઘવારી અત્યારે જે વિકટ મોંઘવારી ચાલી રહી છે અત્યારે આટલી જે મોંઘવારી ચાલી રહી છે એની અંદર 7,800 રૂપિયા જેવું વેતન અને તે પણ માનદ વેતન જેવા હલકા શબ્દ સાથે જો આંગણવાડીને મળતું હોય તો એ અમને ના પોસાય આજે શાકભાજીનો ભાવ તમે કોઈ પણ શાકભાજી લેવા જાઓ તો 50-70 રૂપિયાથી નીચે કોઈ શાકભાજી આવતું નથી બાળકને નાસ્તા આપવાના હોય તો અમને એની અંદર શાકભાજી 2 રૂપિયાના નાસ્તાની અંદર શાકભાજી ઉમેરો પછી એમ કહેવામાં આવે છે કે 3 રૂપિયામાં ફ્રૂટ આપો બાળકને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપો પોષણ સુધા આપો પછી અનેક નવી નવી યોજનાઓ દર 3જા દિવસે એક નવી યોજના આવે છે જે અમારે નીચું મન રાખીને અમારે સ્વીકારવી જ પડે છે અને ત્યાં બધું અમને નથી પોસાતું અમને અમારો ટાઈમ પણ અમને નથી પોસાતો 9 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં 7,800 એટલે તમે ગણી શકો કે તમને પગાર શું મળે 9:30-3:30 નો સમય એટલે 7 કલાકનો સમય થયો 7 કલાકની અંદર આજે ખેત મજૂર હોય છે તો એ 3 કલાકના 300 રૂપિયા લઈને જતો રહેતો હોય છે તો પછી અમે એમનાથી ગયા અમારો મજૂર વર્ગ કરતા અમારી અમારી કોઈ કિંમત નહીં આ એક આંગણવાડી વર્કરને એનું સન્માન અમને આપો આંગણવાડી વર્કર છે અમે જ્યારથી બાળક જન્મ્યું નથી તે પહેલાં એની સેવા ચાલુ કરીએ છીએ જ્યારથી માતા પરણીને આવતી હોય એ કોઈ પણ બહેન ગામમાં પરણીને આવે ત્યારથી એનું આધાર કાર્ડ એનું રેશન કાર્ડ તમામ માહિતી અમારે એકત્ર કરવાની તમામ માહિતી અમારે લેવાની અને એ બહેનને બધા લાભ આપવાના ટાઈમ પૂરતું જોવું જોઈએ ગમે ત્યારે ગમે ત્યારે ટાઈમ કરવાનું અને કામગીરીની કોઈ એનું કોઈ સીમા જ નથી આજે આ આવ્યું કાલે બીજું આવ્યું તો અમારી બધા જેના હાઈ લેવલના પગાર છે બીજા બધા એ લોકોને ખાલી મર્યાદિત 7-8 કલાક કેટલી ડ્યુટી હોય અમારી આંગણવાડીની વર્કર બહેનો કાર્યકર બહેનો હેલ્પર બહેનોની 24 કલાક ડ્યુટી અડધી રાતે મેસેજ પડે તો અડધી રાતે ઘરનું ખાવાનું પોતાના બાળકનું ખાવાનું મૂકી અને સરકારનું કામ કરવાનું એ ક્યાંનો ન્યાય છે તો અમને ન્યાય મળવો જોઈએ આ માનદ વેતનવાળી વસ્તુ જે શબ્દ છે જે અમને નહીં પોસાતો એવું કારણ કે અમે 24 કલાક કામ કરીએ છીએ અમારા માટે નહીં અમે આખા ગામનું અમે વિચારીએ છીએ દરેક કાર્યકર બહેનનો આ જ પ્રશ્ન છે તમે જે રીતે કામ કરીએ છીએ તો એ રીતે અમને રિસ્પેક્ટ બી મળવી જોઈએ ને કાર્યકર બહેન કોઈ એમની કોઈ રિસ્પેક્ટ જ નથી ગણવામાં આવતી પહેલા એ પૂરું કરો